अंबालाल पटेल नी चिंताजनक आगाही। आश्लेषा नक्षत्र में वरसाद खेडूतोना पाकनो सफायो करशे, सर्जाशे पूरनी स्थिति। अंबालाल पटेले आगाही करी छे के आश्लेषा नक्षत्र होवाथी वरसाद पाक माटे नुकसानकारक छे। तारीख 4, 5 अने 6 ऑगस्टे राज्यना अनेक भागों में भारे वरसादनी शक्यता छे। जो तमे पण गुजरातनी पड़ेपड़नी अपडेट मेळवा मांगता हो तो हमणां ज आ चेनलने सब्सक्राइब करो अने कमेंट में आपेली लिंक ऊपर क्लिक करीने खास आपड़ा व्हाट्सएप ग्रुप में जोड़ावानू चूकशो नहीं। नमस्कार, तमारा बधेनू स्वागत छे द काजल सुवा यूट्यूब चैनल पर। गुजरातना हवामान शास्त्री अंबालाल पटेले ऑगस्ट महीनाना वरसाद ने लईने नवी आगाही करी छे। ऑगस्ट महीनामां पण बंगाळना उपसागरमां एक पछी एक सिस्टम सक्रिय थवानी आगाही छे। अंबालाल पटेले आगाही करी छे कि आश्लेषा नक्षत्र होवाथी वरसाद पाक माटे नुकसानकारक छे। तारीख 4, 5 अने 6 ऑगस्टे राज्यना अनेक भागों में भारे वरसादनी शक्यता छे। तो चालो जाणीए अंबालाल पटेलनी शुं छे आगाही विगतवार। परंतु ए पहला हजू सुधी जो तमे आ चेनल ने सब्सक्राइब न कर्युं होय तो खास चेनल ने सब्सक्राइब करी लेजो, कारण के आ चेनल पर तमने मळशे गुजरात ने लगता तमाम महत्वना मोटा समाचारों, विश्वनी टॉप माहिती, साथे साथे एग्रीकल्चर एटले के कृषि ने लगता तमाम समाचारों अने सहकारी योजनाओनी तमाम माहिती जोवा माटे ध काजल सुवा गुजराती समाचार यूट्यूब चेनल एटले के आ चेनल ने सब्सक्राइब करवानू भूलशो नहीं अने साथे साथे खास अमारा व्हाट्सएप ग्रुप में जोड़ावानू बिलकुल चूकशो नहीं। लिंक जे छे ते कमेंट में पिन करेली छे अने डिस्क्रिप्शन में पण आपेली छे। आ लिंक ऊपर क्लिक करी तमे अमारा व्हाट्सएप ग्रुप में जोड़ाई शको छो। हाल अंबालाल पटेले चोमासा वच्चे कंईक नवा जूनी थवानी संभावना व्यक्त करी छे। अंबालाल पटेले चोमासा वच्चे गर्मीनुं जोर वधवानी शक्यताओ व्यक्त करी छे। तेओ कहे छे के हवामानमां केटलाक पलटा वच्चे गर्मीनुं प्रमाण वधी शके छे। अगाउ तेमणे चालू वर्षनुं हवामान अटपटुं रहेवानी संभावनाओ पण व्यक्त करी हती। आ साथे तेमणे राज्यना केटलाक भागोमां भारे वरसाद थवानी पण शक्यताओ हाल व्यक्त करी छे। राज्यना तथा देश अने दुनियाना हवामान अंगेनी आगाही करता हवामान निष्णात अंबालाल पटेल हवे वधु एक संभावना व्यक्त करी छे। अंबालाल पटेले बंगाळनी खाड़ीमां एक पछी एक सिस्टम बनवाना कारणे दरियो वलोवातो होय तेवी स्थिति बनवानी संभावना व्यक्त करवानी साथे सप्टेम्बरमां शुं थई शके छे ते अंगे पण संभावनाओ व्यक्त करी छे। तेमणे आगामी अठवाडियामां बंगाळना उपसागरमां नवी सिस्टम बनवानी संभावना व्यक्त करी छे। अंबालाल पटेले राज्यमां भारे वरसाद थवानी शक्यताओ पण व्यक्त करी छे। वधुमां अंबालाल पटेल जणावे छे कि बंगाळनी खाड़ीमां बनेलू डीप डिप्रेशन जेनो घेरावो मोटो छे अने तेना कारणे राज्यना विविध भागोमां भारे वरसादनी शक्यताओ छे। आ साथे आ सिस्टमनी असर आडकतरी रीते गुजरात पर पण थवानी शक्यताओ तेमणे व्यक्त करी छे। अंबालाले तारीख 4, 5 अने 6 ऑगस्ट माटे करेली आगाहीमां जणाव्यु छे के गुजरातना भिन्न भिन्न भागोमां वरसाद थवानी शक्यताओ रहेली छे। केटलाक भागोमां भारे वरसाद थई शके छे। अरवल्ली, साबरकांठा, बनासकांठाना केटलाक भागोमां भारे वरसादनी शक्यताओ पण छे। पंचमहाल, वडोदरा, आहवा, डांग अने वलसाड़मां पण भारे वरसाद थवानी शक्यताओ तेओए व्यक्त करी छे। आ सिवाय अमदावाद, गांधीनगर, नवसारी, भरूच सहितना भागोमां वरसादी वातावरण रहेवानी शक्यताओ पण तेमणे व्यक्त करी छे। सौराष्ट्रमां भागोमां पण वरसादनी संभावनाओ छे। आ वहन जबरू छे अने तेनो घેરાવો પણ મોટો છે। આ વહનથી ઉત્તર પ્રદેશના ભાગોમાં પણ ભારે વરસાદની શક્યતાઓ રહેલી છે। મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાની શક્યતાઓને જોતા તેમણે નર્મદા નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતાઓ પણ વ્યક્ત કરી છે, જેના કારણે સરદાર સરોવર ડેમનું જળસ્તર ખાસ્સું વધવાની શક્યતાઓ છે તેવું અંબાલાલનું માનવું છે। આ સિવાય તેમણે તાપી અને નર્મદા નદી પણ બે કાંઠે થવાની શક્યતાઓ વ્યક્ત કરી છે। આ સિવાય તેમણે ઉત્તર ભારતમાં પણ ભારે વરસાદના કારણે પૂર જેવી સ્થિતિનું નિર્માણ થવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે। અંબાલાલ કહે છે કે બંગાળના ઉપસાગરમાં તારીખ 9 ઓગસ્ટની આસપાસ વધુ એક સિસ્ટમ બની શકે છે। આ પછી 23 ઓગસ્ટે પણ દરિયામાં હલચલ જોવા મળશે।
ऑगस्ट में एक पची एक सीस्टमों बनिया करशे अने पेसिफिक महासागर की गर्मी अने केटलाक ट्रॉपिकल स्ट्रोम तथा जाणिया अजाणिया परिबोड़ों लीधे समुद्र में भारे हलचल जोवा मळी सके छे। आ साथे भारे पवन पण फूकाई सके छे। चोमासामां वरसादनी संभावनाओ साथे अंबालाले गर्मीनुं जोर वधवानी शक्यताओ पण व्यक्त करी छे। तेओ कहे छे के ऑगस्टमां गर्मीनी शरूआत थई जशे परंतु 13 सप्टेम्बरथी 23 ऑक्टोबर सुधी गर्मी रहेवानी शक्यताओ छे। નવેમ્બરમાં પણ ગરમી રહેવાની શક્યતાઓ છે। આ સાથે ઓક્ટોબર અને નવેમ્બર માસમાં ચક્રવાતોનું પ્રમાણ પણ વધશે। 17-20 ઓક્ટોબર દરમિયાન ચક્રવાતો વધશે અને ડિસેમ્બર સુધી ચક્રવાતોની અસર રહી શકે છે। હવામાન વિભાગના પૂર્વાનુમાન મુજબ રાજ્યોમાં 5 દિવસમાં ભારે વરસાદી વાતાવરણ ન હોવાની શક્યતાઓ જણાઈ રહી છે। સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતમાં સામાન્ય વરસાદની આગાહી કરવામાં આવી છે। અમદાવાદ, ગાંધીનગર સહિત આસપાસના ગામડાઓમાં પણ 5 દિવસ સામાન્ય વરસાદ રહેવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે। જો કે દરિયામાં કરંટ હોવાના કારણે 5 દિવસ સુધી માછીમારો માટે ચેતવણી આપવામાં આવી છે। આ હવામાન વિભાગ દ્વારા આપેલી આગાહી છે, જ્યારે અંબાલાલ પટેલ દ્વારા ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે। હવામાન વિભાગ દ્વારા આગામી 4 દિવસ એટલે કે 5 ઓગસ્ટથી લઈને 9 ઓગસ્ટ સુધી ગુજરાતમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે। સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં વરસાદની આગાહી છે તો પૂર્વી વિસ્તારમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી છે। ડિપ્રેશન ઉત્તર પૂર્વ તરફ આગળ વધી રહ્યું છે, તેથી ગુજરાતમાં હાલ વરસાદમાં રાહત મળી શકે છે, પરંતુ હાલ અંબાલાલ પટેલનું નિવેદન તેની વિરુદ્ધ છે। અંબાલાલ પટેલનું કહેવું છે કે આ ડિપ્રેશનનો ઘેરાવો ખૂબ મોટો છે અને એની અસર ગુજરાત પર 100% જોવા મળશે। ઉત્તર ગુજરાત, પંચમહાલ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરી છે, તેમજ સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠાના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે। અમદાવાદ અને ગાંધીનગરમાં પણ મધ્યમ વરસાદ પડશે, જ્યારે દક્ષિણ ગુજરાતના આહવા, ડાંગ, નવસારી અને વલસાડમાં તેમજ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે। બંગાળના ઉપસાગરમાં ભારે પવન ફૂંકાશે, જેના કારણે ગુજરાતમાં ધોધમાર વરસાદ થવાની આગાહી કરાઈ છે। 3-4 ઓગસ્ટમાં ભારે પવન ફૂંકાશે, દેશના કેટલાક ભાગોમાં વરસાદ પણ પડશે। સાથે જ પૂર્વ ભારતના ભાગોમાં બિહાર, પશ્ચિમ બંગાળ, આસામમાં પણ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે। 3 ઓગસ્ટથી પવન ફૂંકાવાનું શરૂ પણ થઈ ચૂક્યું છે। અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું હતું કે 8 ઓગસ્ટ સુધીમાં મધ્ય ગુજરાતના પંચમહાલ, દાહોદ, ગોધરા તેમજ ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, મહેસાણાના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે। સાબરમતી નદી, નર્મદા નદી અને તાપી નદીના જળસ્તરમાં વધારો થશે અને ઓગસ્ટ મહિનામાં ગુજરાતના વિભિન્ન ભાગોમાં વરસાદ રહેશે। 12 અને 13 ઓગસ્ટના રોજ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે, તો 16 અને 17 તારીખમાં પણ વરસાદની શક્યતાઓ રહેશે। અંબાલાલે વધુમાં જણાવ્યું હતું કે ઓગસ્ટમાં ધીમે ધીમે વરસાદનું જોર વધશે, 8 ઓગસ્ટમાં પણ વરસાદનું જોર વધે અને ગુજરાતના ભાગોમાં વરસાદ પડશે। મહારાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના વલસાડ, આહવા, ડાંગ, સુરત, નવસારી, ભરૂચ તથા સૌરાષ્ટ્રના ભિન્ન ભિન્ન ભાગોમાં વરસાદી ઝાપટા પડશે। કોઈ પણ ભાગમાં ભારે વરસાદી ઝાપટા પડશે તો કોઈ કોઈ ભાગોમાં 4 ઇંચ કે તેથી વધુ વરસાદ પડવાની શક્યતા રહેશે। વધુમાં અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે હવે 3 ઓગસ્ટથી 9 ઓગસ્ટ સુધી મેઘરાજાનો તોફાની રાઉન્ડ જોવા મળશે, જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતમાં અત્યંત વરસાદ પડશે, ક્યાંક 10 ઇંચથી વધારે વરસાદ પડશે, નદી નાળા છલકાઈ જશે અને મેઘરાજાનું રૌદ્ર સ્વરૂપ જોવા મળશે અને અમુક વિસ્તારો જળબંબાકાર પણ થઈ જશે। ખેડૂતો માટે અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે 17 ઓગસ્ટ પછીનું મઘા નક્ષત્રમાં વરસાદ થાય તો પાણી કૃષિ પાક માટે સારું ગણાય છે, તે સ્ટોર કરવા માટે પણ સારું ગણાય છે। આ અરસામાં મધ્યપ્રદેશ, ઉત્તર ભારતના ભાગોમાં વરસાદની શક્યતાઓ રહેશે। 23 ઓગસ્ટ પછી પણ વરસાદ થશે અને વરસાદનું જોર ઘટશે અને ઝાપટા પડી શકે છે। 27-30 ઓગસ્ટમાં વરસાદ થવાની શક્યતાઓ રહેશે। 30 અને 31માં રાજ્યના કોઈ ભાગમાં વધુ વરસાદ પડવાની શક્યતા રહેશે, જોકે હાલમાં સતત વરસાદના કારણે કૃષિ પાકને નુકસાન થયું છે। હવે વરસાદ વિરામ લે તેની ખેડૂતો રાહ જોઈ રહ્યા છે, પરંતુ
ઓગસ્ટ મહિનામાં પણ વરસાદને લઈ અંબાલાલની આગાહી હવે ખેડૂતો માટે ચેતવણી રૂપ બનીને રહી ગઈ છે। હાલ હવામાન વિભાગે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરી છે। આગામી 5 દિવસ માટે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે પણ મહત્વની આગાહી કરી છે। સૌરાષ્ટ્ર અને કચ્છમાં છૂટા છવાયા વરસાદ પડી શકે છે। ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હળવા વરસાદ તેમજ અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટા છવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે। હવામાન વિભાગના અધિકારી મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે છત્તીસગઢ તરફ ડિપ્રેશન બન્યું હોવાથી વરસાદ નહીં આવે તેમજ દરિયાકાંઠે ભારે પવન અને વરસાદની સંભાવના છે। તેમજ આગામી 5 દિવસ દરિયામાં માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના અપાઈ છે। સીઝનમાં વરસાદ સામે 65% વધુ વરસાદ હાલ નોંધાઈ ચૂક્યો છે। અમદાવાદ અને ગાંધીનગરમાં છૂટો છવાયો વરસાદ રહેશે તથા વડોદરા અને ઉત્તર ગુજરાતમાં સામાન્ય વરસાદનું અનુમાન છે। તેમજ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મધ્યમ વરસાદ આવી શકે છે। રાજ્યના અનેક વિસ્તારોમાં પવનની ગતિમાં વધારો થશે તેમજ રાજ્યમાં સામાન્યથી મધ્યમ વરસાદનું અનુમાન છે। ડાંગ, તાપી, નવસારી અને વલસાડમાં વરસાદને લઈને યલો એલર્ટ અપાયું છે। આ સિવાય આજે દમણ, દાદરાનગર હવેલીમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે। વરસાદી સિસ્ટમ ઉત્તર પશ્ચિમ તરફ ગતિ કરશે માટે તેની અસર ગુજરાતમાં થવાની સંભાવનાઓ ઓછી છે। તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ મહત્વના સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ ધ કાજલ સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળશે ગુજરાતને લગતા તમામ સમાચારો, એ પણ સચોટ અને સાચી માહિતી સાથે, તેમજ કૃષિ જગતને લગતી તમામ માહિતી અને પોઝિટિવ સ્ટોરીઓ મેળવવા માટે ખાસ ચેનલ સાથે જોડાઈ રહીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં। તો બસ આજના વિડીયોમાં એટલું જ, જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે। ત્યાં સુધી જોતા રહો ધ કાજલ સુવા યુટ્યુબ ચેનલ। નમસ્કાર।